હિંમતનગરની નવા પંચાયત વિસ્તારની ગાયત્રી ધામ સોસાયટીના રહીશો રસ્તા અંગેની માંગણી બાબતે નવા પંચાયત કચેરી આગળ તારીખ 1/6/2012 રોજ ભૂખ હડતાળ પર બેઠા હતા. હિંમતનગર નજીકની નવા ગ્રામ પંચાયતના સર્વે નંબર 96/2માં આવેલી ગાયત્રીધામ સોસાયટીના રહીશો તેને અડીને આવેલા સર્વે નંબર 87માં નિર્માણ પામેલ ઉમિયાનગરના જાહેર રસ્તાનો ઉપયોગ કરતા હતા, જે રસ્તો બેના રોડને સ્પર્શે છે અને રહીશોને આવવા જવા માટે, વૃદ્ધોને દવાખાને તથા બાળકોને શાળાએ આવવા જવા માટે ખૂબ જ ટૂંકો છે. ગાયત્રીધામ સોસાયટીમાંથી મુખ્ય રસ્તા ઉપર આવવા માટે 3-1 ફૂટની જગા છોડવામાં આવી હતી, જેના કારણે રિક્ષા જેવું સાધન પણ સોસાયટીમાં પ્રવેશી શકતું નહોતું. હવે ઉમિયાનગરના રહીશો આ રસ્તો પણ બંધ કરી ગાયત્રીધામ સોસાયટીના મકાનની સામે આવેલા કોમન પ્લોટની દિવાલ ખૂબ જ ઊંચી કરવાનું વિચારી રહ્યા છે, જેને કારણે સોસાયટીના રહીશોને આવવા જવા તથા હવા ઉજાસની પણ તકલીફ પડે તેમ છે, જેથી આ સોસાયટીના પ્રમુખ જયેશભાઈ ભરવાડની આગેવાની હેઠળ ડાયાભાઈ સોની તથા અન્ય રહીશોએ તારીખ 1/6/2012ના રોજ નવા ગ્રામ પંચાયત કચેરી આગળ ભૂખ હડતાલનું શસ્ત્ર ઉગામી સરપંચ અરવિંદભાઈ મુખી આગળ મુખ્ય રસ્તાને જોડતો રસ્તો આપવા રજૂઆત કરી હતી. સરપંચશ્રી તથા તલાટીકમ મંત્રીશ્રીએ ગાયત્રીધામના રહીશોની રજૂઆત સાંભળી ટૂંક સમયમાં સુખદ નિર્ણય લેવા માટે ઘટતું કરવાની હૈયાધારણ આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે નવા પંચાયત વિસ્તારમાં નવા ગામના નાના નાના ફળિયાઓમાં પણ RCCના રોડ બન્યા છે, જ્યારે બેણના રોડની પંચાયત વિસ્તારની કેટલીય સોસાયટીઓના રસ્તાઓ હજી ધૂળિયા જ રહ્યા છે. હિંમતનગરના પ્રતિનિધિ બિંદેશ માંડલિયા સાથે અર્ચના નાયક, સિટી ન્યૂઝ, હિંમતનગર.